હેલો બાળકો, ગુડ મોર્નિંગ. આપણે શીખી રહ્યા હતા some basic concepts of chemistry, which is chapter first of standard 11. In our previous video, we have discussed about significant figures and how to decide these significant figures. સિગ્નિફિકન્ટ ફિગર આપણે શીખ્યા હતા અને આ વિડીયોની અંદર હવે આપણે એક નાનકડો બીજો કન્સેપ્ટ શીખવાના છીએ, એ પણ મેથેમેટિક્સ રિલેટેડ જ છે. હાઉ ટુ રાઉન્ડિંગ ઓફ ધી ફિગર્સ. એટલે આપણે ઘણી વખત ગણતરી કરતા હોય કેલ્ક્યુલેટરમાં તો આખી સ્ક્રીન ભરાઈ જાય એટલા આંકડા ડેસિમલ પોઈન્ટ પછી આવે છે, તો એમાંથી આપણે લખવા કેટલા, એને કઈ રીતે રાઉન્ડિંગ ઓફ કરવું, એ આપણે આજના આ વિડીયોમાં શીખશું. આ કન્સેપ્ટ પણ ફિઝિક્સ અને કેમેસ્ટ્રી બે સબ્જેક્ટ માટે એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. It is very helpful in numerical processes like addition, subtraction, division and multiplication also. So, I am Vibhakar Jani. This is our YouTube channel, and if you are new to this channel, then please subscribe and press the bell icon, and therefore you can get notification when any new video is being uploaded. Okay, તો આપણે કામ શરૂ કરીએ આપણું રાઉન્ડિંગ ઓફ ધી ફિગર. એના માટે પણ કેટલાક રૂલ છે. Rules for rounding off some figures. First rule. એક્ઝામ્પલ લખીને જ રૂલ સમજાવીશ કે જેથી આપણે તરત ખ્યાલ આવી. સપોઝ હું લખું છું 2.376. હવે આને મારે રાઉન્ડિંગ ઓફ કરવું છે, એટલે કે મારે છેલ્લા આંકડાને નથી લખવું. તો હવે જોવાનું, ઇફ ધી લાસ્ટ ડિજિટ કે જેને તમે નિગ્લેક્ટ કરવા માંગો છો ઇઝ ગ્રેટર ધેન 6, ગ્રેટર ધેન 5. This is greater than 5, 6. So, if you want to rounding off, then you have to add 1 into the previous digit. So, this can be rounding off like 2.3. 6 ને કાઢી નાખીએ તો આમાં એડ કરવાનું. 2.38 will be the answer when we rounding off this figure. And now, if somebody says how many significant figures are there, so your answer will be 3. એટલે એવું પણ પૂછવામાં આવે કે આ સંખ્યાને 3 સિગ્નિફિકન્ટ ફિગરના ફોર્મમાં લખો, તો એનો ક્વેશ્ચનનો આન્સર આપણે આ કરવો પડે. ચાલો હજી એક એક્ઝામ્પલ લઈએ, બીજું એક્ઝામ્પલ 4.7438. આને હું એમ કહું કે મારે 3 સિગ્નિફિકન્ટ ફિગરના ફોર્મમાં લખવું છે. 3 સિગ્નિફિકન્ટ ફિગરના ફોર્મમાં, આમાં તો 1, 2, 3, 4 ને 5. 3 ની 4 સિગ્નિફિકન્ટ ફિગરના ફોર્મમાં પહેલા આપણે લખીએ, પછી એને 3 માં પણ કન્વર્ટ કરીશું. તો જોવાનું છેલ્લા આંકડાને મારે જવા દેવો છે, તો એને જોવાનું ઇઝ ઇટ ગ્રેટર ધેન 5 ઓર નોટ. યસ, ઇટ ઇઝ ગ્રેટર ધેન 5. સો વી હેવ ટુ એડ 1 ઇન્ટુ ધી પ્રિસાઇડિંગ ફિગર. સો 4.74, બટ ઇન્સ્ટેડ ઓફ 3 વી વિલ રાઇટ 4. વાહ, આપણો આન્સર કયો? 4 સિગ્નિફિકન્ટ ફિગરમાં આપણો આન્સર આવ્યો. તો સીધી સાદી વાત, ઇફ ધી લાસ્ટ ડિજિટ કે જેને આપણે નિગ્લેક્ટ કરવા માંગીએ છીએ ઇઝ ગ્રેટર ધેન 5, ઇન ધેટ કન્ડિશન યુ હેવ ટુ ઇન્ક્રીઝ ધી પ્રીવિયસ ડિજિટ બાય 1. ઓકે, એટલે છેલ્લા ડિજિટને તમે જો નિગ્લેક્ટ કરતા હો અને 5 થી મોટો હોય તો આને 1 જેટલો ઉમેરી અને આંકડો લખવાનો. આ 8 છે, તો 5 થી મોટા જ છે, એને નિગ્લેક્ટ કરીએ છીએ તો એની પહેલાના ફિગરને એડ કર્યું એટલે થઈ ગયું 4. માની લો કે હવે સેકન્ડ ગ્રુપ, સપોઝ અવર ફિગર ઇઝ 8.341, and if we want to rounding off this into 3 significant figure, here we have 4, but if we want it in 3 significant figure, then we have to neglect this one, and this figure is less than 5. So if the last digit is less than 5, then just neglect it. કાંઈ પણ ફેરફાર કર્યા વગર અને જવા દેવાનું. 1 ને લખીએ જ નહીં તો આપણો આન્સર બને 8.34. This is the final answer when we rounding off this figure into 3 significant figures. 3 સુધી કર્યું તો એનાથી વધુનું પણ કરશું આપણે, એ પછી વાત છે. ચાલો હજી એક એક્ઝામ્પલ લઈ લઈએ. સપોઝ વી હેવ ધી ફિગર 4.844. If we want to rounding off this into 3 significant figures, then we have to neglect this 4. This digit is 4, that means it is less than 5. And if a digit
which we are going to neglect is less than 5, then just neglect it. કાંઈ પણ ફેરફાર કર્યા વગર એને neglect કરી નાખીએ. So our answer will be 8.4. This is the final answer. તો 5 થી મોટું હોય તો આગળના ડિજિટમાં એક એડ કરી દેવાનું. 5 થી મોટું હતું આગળના ડિજિટમાં એક એડ કરી દીધું. પણ 5 થી નાનું હોય તો ખાલી એ ડિજિટને જ neglect કરી નાખવામાં આવે છે. તો આ તો થઈ બે કન્ડિશન. If the neglectable digit is greater than 5, then we will increase the preceding digit by 1. But if the digit which is going to be neglected is less than 5, then just neglect. કોઈ પણ ચેન્જ કર્યા વગર એને neglect કરી નાખો. But if the digit which we are going to neglect is 5, then what will we do? તો ત્રીજો રૂલ છે કે જો આપણે જે ડિજિટને નિગ્લેક્ટ કરવા માંગીએ છીએ એ 5 હોય તો શું? સો there are two different conditions. Suppose first condition 2.435, and if we want to rounding off this figure into 3 significant figures, here we have total 4 significant figures, but we will going to rounding off up to 3 significant figures. So we have to neglect this last digit which is 5. જો 5 થી મોટું હોત તો આપણે આમ કરત, નાનું હોત તો આવું કરત. અહીંયા તો 5 જ છે તો શું કરવું? તો સીધી ને સાદી વાત. બે કન્ડિશન છે એમાં. પહેલી કન્ડિશન, if the last digit which we are going to neglect is 5, then just look at the preceding digit which is 3, and it is an odd number. So if the preceding digit is odd number, then we will increase it by 1 after neglecting the 5. So our answer will be 2.44. This is the answer. આ 3 હતું, એકી સંખ્યા હતી. ગુજરાતીમાં કહું તો એકી સંખ્યા, ઓડ નંબર. અને છેલ્લો આંકડો 5 હોય તો 5 ને તમે નિગ્લેક્ટ કરો તો એકી સંખ્યા હોય તો એમાં 1 ને ઇન્ક્રીઝ કરી દેવાનું. બટ ઇફ 2.445 આવું હોય અને આમાં લાસ્ટ ડિજિટ 5 છે, આપણે એને નિગ્લેક્ટ કરવા માંગીએ છીએ, પણ એની પહેલાનો ડિજિટ ઇટ ઇઝ એન ઇવન નંબર, બેકી સંખ્યા છે, તો એવી કન્ડિશનમાં જસ્ટ નિગ્લેક્ટ ધીસ 5 બાય મેકિંગ એની ચેન્જ ઇન ધીસ ફિગર. સો આમાં કોઈ ચેન્જ કરવાના જ નથી. 2.44 બસ ધીસ ઇઝ ધી ફાઇનલ આન્સર. તો સીધી ને સાદી વાત છે, જો ઓડ નંબર હોય તો increase it by 1, and if it is even, then no change. odd number હોય તો 5 ને neglect કર્યા પછી આમાં એક એડ કરી દેશું. even number હોય તો ખાલી 5 ને neglect જ કરવાના છે, કંઈ ફેરફાર બીજો કરવાનો નથી. તો આ 3 સિમ્પલ રૂલ છે રાઉન્ડિંગ ઓફ કરવા માટેના. કોઈ પણ ફિગરને રાઉન્ડિંગ ઓફ કરવા માટે if the last digit that we are going to neglect is greater than 5, then just add 1 into the preceding digit. If the last digit which we are going to neglect is less than 5, then just neglect that digit without changing the preceding digits. And if the digit which we are going to neglect is 5, then there are two conditions. If the preceding digit is an odd number, then increase it by 1. But if the preceding digit is even number, then there will be no change. Okay, તો આ સાદા રૂલ હતા. સ્ક્રીનશોટ આનો પણ લઈ લો. રૂલ મેં લખ્યા નથી, મેં એક્ઝામ્પલ જ લખ્યા છે, પણ રૂલ તમે સમજી ગયા હશો. 5 થી મોટું હોય તો આમાં એક એડ કરવાનું. 5 થી મોટો હોય, આ 5 થી મોટો છે તો એની પહેલાનામાં એક એડ કર્યું છે. જો આ 5 થી નાનું હોય તો આને એમનેમ રાખ્યું છે. આ 5 થી નાનું છે તો એને એમનેમ જ રાખેલું છે. પણ જો 5 જ હોય અને ઓડ નંબર હોય તો એક એડ કરીએ છીએ, અને ઇવન નંબર હોય તો એમાં કોઈ ફેરફાર કરતા નથી. હવે સરવાળા બાદબાકી માટેના નિયમ છે, આપણે એને શીખીએ. હવે આને હું ચેકું છું અને આપણે સરવાળા બાદબાકી કરશું, એડિશન, સબટ્રેક્શન, મલ્ટિપ્લિકેશન, ડિવિઝન. પણ એમાંય significant figures no સિદ્ધાંત, the principle of significant figure will be applied in that condition also. તો જોઈએ કઈ રીતે થાય છે.
First of all, we will discuss about addition. Addition of significant figures. તો માની લો કોઈ આપણને એમ કહે કે હું તમને 3 આંકડા આપું છું અને સરવાળો કરીને જવાબ આપો, સાચો સાયન્ટિફિક આન્સર ઇન કરેક્ટ મેથડ ઓફ સિગ્નિફિકન્ટ ફિગર્સ. તો પહેલું છે 2.34, બીજું છે 3.111 અને ત્રીજું છે 4.2. આનો આપણે આન્સર આપવાનું છે. આ બધાનું એડિશન કરવાનું છે. તો સીધી સાદી વાત, અહીં તો કંઈ છે નહીં, તો અહીં સીધો 1 આવશે. 4 + 1 which is 5, 3 + 1 4, 4 + 2 6, 2 + 3 5 + 4 which is 9. So this is the answer which is obtained by just adding these numbers, but this will not be our final answer. Why? Because there is a rule. નિયમ શું છે? તમે જે આંકડાઓનો સરવાળો કરો છો અને આન્સર લઈ આવો છો, તો તમારો આન્સર એટલા જ સિગ્નિફિકન્ટ ફિગર્સમાં હોવો જોઈએ, અથવા તો ડેસિમલ પોઈન્ટ પછી એટલા જ ડિજિટ વાળો હોવો જોઈએ જેટલા ડિજિટ તમે એડ કરેલા આંકડામાંથી જેની પાસે ઓછામાં ઓછા ડિજિટ હોય ને એ ફોર્મેટમાં તમારો આન્સર હોવો જોઈએ. તો અહીંયા ડેસિમલ પોઈન્ટ પછી 2 ડિજિટ છે, અહીંયા ડેસિમલ પોઈન્ટ પછી 3 છે, અને આના ડેસિમલ પોઈન્ટ પછી 1 જ છે. તો આપણો આન્સર ડેસિમલ પોઈન્ટ પછી 1 જ ડિજિટ હોય ને એ ફોર્મેટમાં આવવો જોઈએ. અને એવું કરવા માટે આનું રાઉન્ડિંગ ઓફ કરવું પડશે. ચાલો તો રાઉન્ડિંગ ઓફ કરીએ. જુઓ ધ્યાનથી, આનું રાઉન્ડિંગ ઓફ કરવા માટે 9 પોઈન્ટ આપણે એક તો આને નિગ્લેક્ટ કરવો પડશે, એટલે પહેલી વારમાં આવશે 6, 5, 8 ને નિગ્લેક્ટ કર્યો, 1 is less than 5, તો એને સીધે જ નિગ્લેક્ટ જ કર્યો. પણ આ તો હજી 2 ડિજિટ થી, આપણે તો એક જ ડિજિટમાં આન્સર જોઈએ છે. તો આને હજી રાઉન્ડિંગ ઓફ કરો. 9.65 છે. વી આર ગોઈંગ ટુ નિગ્લેક્ટ ધીસ 5. 5 ને નિગ્લેક્ટ કરવો હોય તો એની પહેલાનો ડિજિટ જોવાનો કયો છે? 6, which is an even number. તો ખાલી 5 ને નિગ્લેક્ટ કરી નાખો. આ આપણો આન્સર 9.6. તો કરેક્ટ આન્સર આ નહીં બને, આ બનશે. ધીસ વિલ બી ધી કરેક્ટ આન્સર. નીટમાં કે જઈમાં એવા ક્વેશ્ચન હોય છે, what is the correct answer for addition of these 3 numbers? તમે 4 ઓપ્શનમાં આ અને આ બંને ઓપ્શન તરીકે હશે. આને તમે જવાબ કહેશો તો ખોટું પડશે. આ જ એનો જવાબ થાય. કઈ રીતે? તમારા ફાઇનલ આન્સરમાં ડેસિમલ પોઈન્ટ પછી એટલા જ ડિજિટ હોવા જોઈએ જેટલા ડિજિટ આપણા સરવાળા કરેલા સંખ્યામાં જેની પાસે ઓછામાં ઓછા હોય. તો જેનો સરવાળો કરો છો એમાં ડેસિમલ પોઈન્ટ પછી ઓછામાં ઓછા ડિજિટ જે સંખ્યામાં જેટલા હોય એટલા જ ડેસિમલ પોઈન્ટ પછી ડિજિટ આપણા આન્સરમાં પણ હોવા જોઈએ. હજી એક એક્ઝામ્પલ લઈએ, બીજું જેથી આપણે પ્રેક્ટિસ કરવું. બીજું એક્ઝામ્પલ આપણે આવું લઈએ, 1.12, 2.2345 અને અહીંયા લઈએ છીએ આપણે 3.11. તો અહીંયા 3 નો આપણે સરવાળો કરવાનો છે અને પછી એનો જવાબ સાચો લઈ આવવાનો છે. હવે તમે જ મને કહો કે જવાબમાં ડેસિમલ પોઈન્ટ પછી કેટલા સિગ્નિફિકન્ટ ફિગર્સ આવવા જોઈએ? તો આમાં 3 છે, આમાં 4 છે, અને આમાં 2 જ છે. કેટલા આવવા જોઈએ? 2. ઓછામાં ઓછા સિગ્નિફિકન્ટ ફિગર હોય ડેસિમલ પોઈન્ટ પછી એવા ફોર્મેટમાં આપણે આન્સર લખવો પડશે. ચાલો પહેલા તો આનું એડિશન કરી નાખીએ. 5, 4 + 3 which is 7, 2 + 3 5 + 1 6, 1 + 2 + 1 that is 4, 3 + 2 5 + 1 6. આ તો આપણો આન્સર બને છે, but it is not our correct answer. We have to rounding of it up to 2 figures after decimal point. So we have to neglect these figures, these 2 figures. So our answer will be here. First of all, we are going to neglect this 5. As it is 5, we have to look at the preceding number, which is 7, an odd number. So we will increase it by 1. So in that case, 4, 6, 8 will be the answer of if we rounding of this figure. But here still we are having 3 digits after decimal point. But our answer should have 2 significant figures or 2 digits after decimal point. So in that condition, we are going to rounding of this 8 also. And 8 is greater than 5. So we will increase this 6 by 1. So our final answer will be 6.5.
47. This is the correct answer of addition of this number. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી. આવું જ સબટ્રેક્શનમાં પણ કરવું. બાદબાકી કરો એમાં સેમ મેથડ છે, એટલે હવે એનું એક્ઝામ્પલ અહીં નહીં લખો. સરવાળો કરો એમ જ બાદબાકી. તમારે ધ્યાન એ રાખવાનું છે કે સરવાળા અને બાદબાકીમાં ડેસિમલ પોઈન્ટ પછી કેટલા નંબર આવવા જોઈએ આપણા આન્સરમાં. તો તમે જેનો સરવાળો કર્યો છે એમાં ડેસિમલ પોઈન્ટ પછી ઓછામાં ઓછા ડિજિટ જે સંખ્યા હોય ને એટલા આમાં હોવા જોઈએ. એ ફોર્મેટમાં જ આપણો આન્સર હોવો જોઈએ. સારું, તો વિડીયોને પોઝ કરીને આપણને લખી લ્યો, ગણજો તમારી જ મેળે અને તમે જ રાઉન્ડિંગ ઓફ પોતાની મેળે કરજો, ખાલી કોપી. સારું, આગળ વધીએ. હવે મલ્ટીપ્લિકેશન ઓફ સિગ્નિફિકન્ટ ફિગર્સ. હવે મલ્ટીપ્લિકેશન ઓફ સિગ્નિફિકન્ટ ફિગર્સ. તો એમાં નિયમ થોડોક બદલાય છે. આમાં કેવું હતું, ડેસિમલ પોઈન્ટ પછી જ ખાલી જોતા હતા એડિશન ને સબટ્રેક્શન. મલ્ટીપ્લિકેશનમાં આખો ફિગર જોવાનો. જેનું તમે મલ્ટીપ્લિકેશન કરો છો એ ફિગર્સમાંથી સૌથી ઓછા સિગ્નિફિકન્ટ ફિગર્સ જેમાં હોય એટલા જ સિગ્નિફિકન્ટ ફિગર્સ આપણા આન્સરમાં હોવા જોઈએ. ચાલો, એનું આપણે કેલ્ક્યુલેશન કરીએ. સપોઝ આપણે આમ રાખીએ 1.1 મલ્ટીપ્લાઈડ બાય 1.2. તો આમ કરી નાખીએ 1.21. ઓકે, તો અહીંયા આપણી પાસે 2 સિગ્નિફિકન્ટ ફિગર છે, અહીંયા આપણી પાસે 3 સિગ્નિફિકન્ટ ફિગર છે. હવે આનો જે આન્સર આવે ને એમાં કેટલા સિગ્નિફિકન્ટ ફિગર રાખવાના આપણે? 2 છે. શું કામ? તો કે ઓછામાં ઓછા છે, 3 છે, 2 છે. સો ઇન મલ્ટીપ્લિકેશન આન્સર શુડ હેવ significant figures equal to the significant figures having least number in our figures. આપણી પાસે જે બે સંખ્યા હોય એમાંથી ઓછામાં ઓછા સિગ્નિફિકન્ટ ફિગર વાળા ફોર્મેટમાં આપણો આન્સર હોવો જોઈએ. તો પહેલા તો આ બેનું મલ્ટીપ્લિકેશન કરવું પડશે. આમ કરી નાખીએ 1.21 મલ્ટીપ્લાઈડ બાય 1.1, 0 1 2 1 again 1 2 1 1 3 3 1 3 ડિજિટ પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે. આપણો આન્સર આવશે 1.331. આ તો આપણો ફાઇનલ આન્સર નહીં બને, આનું રાઉન્ડિંગ ઓફ કરવાનું. 2 સિગ્નિફિકન્ટ ફિગરમાં જ આન્સર હોવો જોઈએ, અહીં તો 4 છે. રાઉન્ડિંગ ઓફ કરવાનું શરૂ કરીએ. આ 1 ને નિગ્લેક્ટ કરવો પડશે અને નિયમ પ્રમાણે ઇટ ઇઝ લેસ ધેન 5, let's neglect it. So in that case answer will be 1.33. હજી 3 સિગ્નિફિકન્ટ ફિગર છે, આપણે તો 2 માં જ રાખવાનું છે આન્સર. તો વળી પાછા 3 ને નિગ્લેક્ટ કરવા. ઇટ ઇઝ ઓલ્સો લેસ ધેન 5, જસ્ટ નિગ્લેક્ટ ઇટ. સો our answer will be 1.3. 2 સિગ્નિફિકન્ટ ફિગર્સમાં જ આન્સર લઈ આવ્યા, કારણ કે આમાં 2 હતા, આમાં 3 હતા, તો 2 સિગ્નિફિકન્ટ ફિગરમાં જ આપણો આન્સર હોવો જોઈતો હતો. ચાલો આગળ વધીએ. બીજું એક્ઝામ્પલ લઈએ. સપોઝ તમને એવું કહેવામાં આવે કે 3.1 મલ્ટીપ્લાઈડ બાય 2.255. આમાં આપણો આન્સર કેટલા સિગ્નિફિકન્ટ ફિગરમાં આવવો જોઈએ? 2. શું કામ? તો અહીંયા 2 ડિજિટ છે, અહીંયા 4 છે. તો પહેલા આનું આપણે મલ્ટીપ્લિકેશન કરશું. 2.255 મલ્ટીપ્લાઈડ બાય 3.1. 5 તરી 15 નો 5 રો, અહીંયા 1 5 તરી 15 ને 16 નો 6 રો, અહીંયા 1 3 6 7 6, અહીંયા આવશે 5 5 2 0. 5 5 plus 5 10 is 0, 8 over 1, 6 plus 1 7 plus 2 9, 7 plus 2 9, again 6, 1 2 3 and 4. Decimal point will be after 4 digit. So if we add both these numbers, then we can have 6.9905. Okay, now we are going to rounding off up to 2 figures. Here we have total 5 significant figures. આપણે રાઉન્ડિંગ ઓફ કરવાનું શરૂ કરીએ એટલે આપણી વાત કવી રીતના આવે. 5 છે, નિગ્લેક્ટ કરવાનો છે. હવે એની પહેલા 0 છે. 0 ને ઓડ નંબર કહેવાય કે ઇવન? તો કે 0 ને કાંઈ ન કહેવાય. 5 ને ખાલી નિગ્લેક્ટ જ કરી નાખો. એવી કન્ડિશનમાં 6.990 will be the answer. But here we still have 4 digit. So we have to rounding of this also. 0 can be neglected simply. So it will be 6.99. Still we have 3 significant figures. We are going to neglect it again. Here this is 9, which is greater than
5. So if we want to rounding of this, we will increase previous number or preceding number by 1, and if we increase it by 1, then we can have our answer in 7.0. We have to write 7.0 here. Only 7 will not be the correct answer, because our answer must have two significant figures. If you write only 7, then it can have infinite number of significant figures. So you have to write 7.0. That means we have two significant figures. તો બાળકો આ હતું આપણા સિગ્નિફિકન્ટ ફિગર્સના રાઉન્ડિંગ ઓફ કઈ રીતે કરવા અને પછી એનું એડિશન, સબટ્રેક્શન, મલ્ટિપ્લિકેશન, ડિવિઝન કેમ કરવું. આની પ્રેક્ટિસ તમે તમારી મેળે પણ કરી શકશો, કારણ કે સરવાળા બાદબાકીના માટે આંકડાઓ તમે તમારી મેળે ગમે એટલા ગોતી શકો. એ કોઈ એવો ઇસ્યુ નથી કે જે મારે તમને હોમવર્ક માટે આપવા પડે, પણ પ્રેક્ટિસ કરજો તમારી જાતે અને ઝાઝી પ્રેક્ટિસ કરજો કે જેથી આપણને કોન્ફિડન્સ આપે. અને આનો ઉપયોગ આપણે જેટલા ન્યુમેરિકલ પ્રોસેસીસ કરશું આગળ દાખલાઓ ગણતી વખતે, ત્યારે દરેક વખતે આ વસ્તુનો આપણે ઉપયોગ કરવાના છીએ. એટલે એવું બેઝિક છે કે જે વારંવાર આવે જ રાખશે, એટલે આવડી તો જવાનું જ છે, તમે ના ઈચ્છો તો પણ આવડવાનું છે. એટલું બેઝિક છે અને અવારનવાર આવશે. સારું, તો આ વિડીયોમાં એટલું જ. વિડીયો તમને ગમે તો એને લાઈક કરો, તમારા મિત્રોની વચ્ચે શેર પણ કરો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો એને સબસ્ક્રાઇબ પણ કરો. સારું, હવે નાઈસ.